આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઈ નદી કે દરિયાના નથી, પરંતુ આ પીપલાણા ગામના ખેતરો છે। માણાવદર તાલુકાનું આ પીપલાણા ગામ છે કે જે છેલ્લા 3 દિવસથી ભારે વરસાદથી સંપર્ક વિહોણું બન્યું છે। અહીં જે સીમમાં છે તે સીમમાં છે અને ગામમાં છે તે ગામમાં છે। ગામમાંથી કોઈ પણ ઘરની બહાર પણ નીકળી શકતું નથી, તે પ્રકારનું પાણી અત્યારે ભરાઈ ચૂક્યું છે। ગામ લોકો આપણી સાથે ઉપલબ્ધ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કેવી રીતની ગામની પરિસ્થિતિ છે અને કેટલા ફૂટ સુધી પાણી ભરાયેલા છે। આભાર, આ વિડિયો આજ આવ્યો છે, બાકી 3 દિવસથી આ કોઈ અહીંયા ખબર કાઢવા આવ્યું નથી। આ 3 દિવસથી આ ગામમાં ગામમાં સીમમાં સીમમાં ઢોર માણસને ખાવા પીવાનું શાકભાજી બધું ખતમ છે, કોઈ અહીં લગી આવ્યું નથી મીડિયાવાળા ત્યાં લગી। માંડવીનું નુકસાન 90% માંડવી અમારે ફેલ છે પીપલાણામાં। કેટલા ફૂટ પાણી ભરાય? પાણી તો એમાં 25-30 ફૂટ જેટલું અહીંયા પાણી માપવાય જવાય એમ ક્યાં છે માથે, ત્યાં હલાય એમ તો જાય ને ખેતરે ખેતરે પાણી એવું તો ઓજત નું પાણી છે, ઓજત ઉભણ બે ગામમાં અમારે પુલ બંધ થઈ જાય, પાણી બહુ ઓવરફ્લો થયું, પારા બહુ તોડ્યા, નુકસાની બહુ છે। અન્ય એક સ્થાનિક પણ આપણી સાથે જોડાયા છે, કઈ રીતની પરિસ્થિતિ છે, કઈ રીતે લોકો અત્યારે ત્યાં છે, ત્યાં કોઈ ઘર વખરીનો સામાન કે કોઈને જોતું હોય તો કઈ રીતે મળી શકે એમ છે? કોઈ વસ્તુ કોઈને અટાણે મળી શકે એમ જ નથી। ગામમાં પરિસ્થિતિ એવી છે કે આ પાણીનો ઉતારો થાય ત્યારે જો કોઈ વ્યક્તિ અટાણે કોઈને મંદવાડું હોય તો બી બહાર નીકળી શકે એમ છે નહીં, કોઈને કોઈ કાંઈ શરીરની તકલીફ હોય તો બહાર નીકળી શકે એમ છે નહીં, અટાણે કપરી પરિસ્થિતિ એવી છે। ફૂલ બને અને ફૂલ બનાવ્યો છે, કોઈ વસ્તુ કંઈ કામનો છે નહીં, ન્યાન્યા છે અને ફૂલ ઉપરથી દેખાય છે, બાકી ફરતી કોરતી પાણી છે અને ત્યાં પૂગી જવાની શક્યતા ઓછી છે, એટલું પાણી અટાણે છે નહીં। કેટલીક વસ્તી હશે અંદાજે? વસ્તી અટાણે છે અમારા ગામની, પીપલાણા ગામની 3500ની વસ્તી છે। અને આજે તંત્ર અત્યાર સુધી કોઈ આવ્યું છે? નહીં, તંત્ર કોઈ આવ્યું નથી। આ તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અહીંયા અમારા સુધી પહોંચ્યા અને અમારી મુલાકાત લીધી। તો સતત 3 દિવસથી આ વરસતો વરસાદ છે તે પીપલાણા ગામમાં હજુ સુધી પાણી ઉતર્યા નથી અને અત્યારે 3 દિવસથી કોઈ પણ તંત્ર પણ અહીં મુલાકાત લીધું નથી। જે ગામથી સીમ અને જે કોઈ પણ ગામની બહાર પણ નીકળી શકતું નથી, જે અત્યારે ગામમાં ગામ છે તે સંપૂર્ણ રીતે સંપર્ક વિહોણું બની ગયું છે। આશીષ પરમાર, ન્યૂઝ 18, પીપલાણા।